ઓલ આર ફાઇન, બધા મજામાં ને? આશા રાખું છું બધા મજામાં હશે. હવે બાળકો આપણો યુનિટ 4 ચાલે છે ને, અવર હેલ્પર્સ. કયું ચાલે છે? અવર હેલ્પર્સ. અવર હેલ્પર્સમાં ઘણી બધી એક્ટિવિટીઓ છે, એ પૂરી કરતા કરતા આજે આપણે પ્રવૃત્તિ નંબર 7, એક્ટિવિટી નંબર 7 પહોંચી ગયા છીએ. બરાબર, હવે એક્ટિવિટી 1, 2, 3, 4 એનું એક વખત રિવાઇઝ કરી લઈએ, પછી આગળની એક્ટિવિટીમાં શું છે એ જાણીએ. તો એક્ટિવિટી 1 અને 2 આપણે અવર યુનિટનું નામ જ છે ને, અવર હેલ્પર્સ. શું છે નામ? અવર હેલ્પર્સ, એટલે કે આપણા સેવકો, આપણા મદદગાર. તો એક્ટિવિટી 1 અને 2 એ બંનેમાં આપણને આપણા હેલ્પર્સ, અવર હેલ્પર્સ વિશે જણાવવાનું છે. સેવકો વિશે, કેવા સેવક? તો કે પોસ્ટમેન, ડૉક્ટર, પછી નર્સ, ફાર્મર, કાર્પેન્ટર, ટીચર, આ બધું આપણે એમાં શીખી ગયા. અને એને રિલેટેડ એક્ટિવિટી 3 અને 4 હતી. 3 અને 4 એ એના સ્વાધ્યાય હતા, એ તમારે એમાંથી જોઈને એ પ્રમાણે જે 1 અને 2 શીખ્યા એ જ 3 અને 4 કરવાના હતા. હવે એક્ટિવિટી નંબર 5 અને 6 છે ને, એ આપણે કરવાની નથી, એ એક્ઝામની દ્રષ્ટિએ અગત્ય નથી. હા, ક્લાસમાં હોત તો આપણે એ એક્ટિવિટી કરત અને એક ગમત જેવું વાતાવરણ ઊભું થાત ક્લાસમાં, તમે ફ્રેશ થાત, પણ એ અત્યારે આમાં કરવાની નથી. હવે આપણે એક્ઝામમાં અગત્યની છે એક્ટિવિટી 7, પ્રવૃત્તિ 7. પ્રવૃત્તિ 7 શું છે? તો એક વાર્તા છે. જો તમે પેજ નંબર 42 ખોલો તમારી ટેક્સ્ટબુકમાં, તો ચિત્ર સાથે તમને ફોક્સ અને ક્રેન, બગલો અને શિયાળની સરસ વાર્તા આપી છે. એ વાર્તા આપણે એનો અભ્યાસ પ્રવૃત્તિ 7 કરવાના છીએ. આ વાર્તા નાની છે, છતાં એના 2 વિડીયોમાં હું એને ડિવાઈડ કરીશ. એટલા માટે બાળકો કે વાર્તા નાની છે, પણ દરેક વાર્તામાં વપરાયેલા શબ્દો છે, જે સ્પેલિંગ છે, જે વર્ડ્સ છે, એ તમારા માટે નવા છે. માટે આપણે એ વાર્તાને 2 વિડીયોમાં ડિવાઈડ કરશું. આજે હું અડધી લઈશ અને નેક્સ્ટ વિડીયોમાં એ વાર્તા પૂરી થઈ જશે. બરાબર, તો ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ મજા આવશે. ચાલો ધ્યાન. એક્ટિવિટી 7. મિસ્ટર ફોક્સ ઇન્વાઇટ્સ મિસ ક્રેન ફોર સપર વન ડે. શ્રીમાન શિયાળ બગલાને એક દિવસ ભોજન માટે આમંત્રણ આપે છે. હવે કેવી રીતે આમંત્રણ આપે છે? જો ફોક્સ બોલે છે, પ્લીઝ કમ ટુ માય હાઉસ ટુડે ફોર સપર, મહેરબાની કરીને આજે મારા ઘરે ભોજન માટે આવજે. ઓ શ્યોર, થેન્ક યુ. એટલે બગલો જવાબ આપે છે, સરપ્રાઈઝ વ્યક્ત કરે છે કે ઓ ચોક્કસ, અને તમારો આભાર. હવે બીજું વાક્ય જોઈએ કે મિસ ક્રેન ગોઝ ટુ મિસ્ટર ફોક્સ હાઉસ. બગલો છે એ શિયાળના ઘરે જાય છે. હવે ત્યાં જાય પછી બંને વચ્ચે શું વાત થાય છે એ જોઈએ. બગલો બોલે છે, યસ ઇટ સ્મેલ્સ ગુડ એન્ડ આઈ એમ હંગ્રી ટુ. બહુ સરસ સુગંધ આવે છે, ખુશ્બુ આવે છે, અને મને ભૂખ પણ બહુ લાગી છે. એટલે શિયાળ શું કહે છે કે પ્લીઝ કમ ઇન મિસ ક્રેઇન. શિયાળ કહે છે કે મહેરબાની કરીને બગલા અંદર આવો, ધ સપર ઇઝ રેડી, અને ભોજન તૈયાર છે. હવે ત્રીજું વાક્ય જુઓ, ધે બિગિન ટુ ઈટ. બંને જમવાનું શરૂ કરે છે. મિસ્ટર ફોક્સ કેન ઈટ ફ્રોમ ધ ડીશ. શિયાળ છે એ ડીશમાંથી ખાઈ શકે. આપણે જોઈ શકીએ કે શિયાળ છે ને ડીશમાંથી જમવું ફાવે, બટ મિસ ક્રેન કેન નોટ ઈટ ફ્રોમ ધ ડીશ. પણ બગલો છે એ ડીશમાં ખાઈ શકે નહીં. શું કામ ન ખાઈ શકે? કેમકે એની ચાંચ છે, બીક, એ ખૂબ લાંબી હોય. એટલે લાંબી ચાંચ હોય માટે એને પહોળા વાસણમાં ખાવું ફાવે નહીં, એને સાંકડું વાસણ જોઈએ. એટલા માટે એ ડીશમાંથી જમી ન શકે. આઈ કાન્ટ ઈટ ફ્રોમ અ ડીશ. કોણ બોલે છે? બગલો બોલે છે. શિયાળને એવું કહે છે કે આઈ કાન્ટ ઈટ ફ્રોમ અ ડીશ, હું ડીશમાંથી જમી શકતી નથી. તો શિયાળ શું જવાબ આપે છે? ઓ ઇટ્સ ડિલિશિયસ. તો શિયાળ કહે છે, ઓ આ તો બહુ જ સ્વાદિષ્ટ ભોજન છે. તો બાળકો આપણે વાર્તાની અંદર જોયું ને કે સ્ટોરીમાં
શિયાળ છે એ બગલાને એના ઘરે ભોજન માટે આમંત્રણ આપે છે અને બગલો છે એના આમંત્રણને સ્વીકારે છે અને શિયાળના ઘરે ભોજન કરવા માટે જાય છે. ભોજન બહુ સ્વાદિષ્ટ છે એવું એ સુગંધથી જણાવે છે. બંને ભોજન કરવા બેસે છે. શિયાળ છે એ ભોજન સેવા આપે છે ડીશમાં, અને આપણે જાણીએ છીએ કે બગલો છે એ ડીશમાં જમી ન શકે. શું કામ? એની ચાંચ બહુ લાંબી હોય એટલે ડીશની અંદર ન ખાઈ શકે ને ઊંધું વાસણ જોઈએ. એટલે બગલો શિયાળને જણાવે છે કે ભાઈ હું તો આમાં જમી ન શકું ડીશની અંદર. અને શિયાળ એ વાતને ધ્યાન નથી આપતો, પણ શું કહે છે કે ભોજન બહુ સ્વાદિષ્ટ છે. બરાબર, હવે આગળની વાત આપણે આગળના વિડીયોમાં જોઈશું, નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અત્યારે જે ત્રણ લાઈનો ત્રણ સ્થાન જે આપણે ભણી ગયા છીએ એની અંદર જે નવા શબ્દો આવે છે, નવા સ્પેલિંગ આવે છે, એ તમને હું કરાવી દઉં છું. બરાબર, તો ચાલો બોર્ડમાં ધ્યાન આપો. એક વખત હું બોલાવી દઉં છું અને પછી એ તમને લેસનમાં આપું છું. તો કેવી રીતના લેસન કરતી વખતે ધ્યાન આપવાનું એ જોજો. જો એ ફો એક્સ ફોક્સ એટલે શિયાર, આઈ એન વી આઈ ટી ઈ ઇન્વાઇટ આમંત્રણ, સી આર એ એન ઈ ક્રેન એટલે બગલો, એસ યુ ડબલ પી ઈ આર સપર મીન્સ ભોજન, એચ ઓ યુ એસ ઈ હાઉસ એટલે ઘર, એચ યુ એન જી આર વાય હંગરી એટલે ભૂખ્યું, એસ એમ ઈ ડબલ એલ સ્મેલ એટલે સુગંધ, R E A D Y ready એટલે તૈયાર, E A T eat એટલે ખાવું, D E L I C I O U S delicious means સ્વાદિષ્ટ. તો બાળકો આટલા જ શબ્દો છે તમારા માટે નવા છે. આ સ્પેલિંગ લેસનની અંદર 2 times લખીને પાકા કરવાના છે અને તમારે ફેસબુકમાં જે લખવાના છે એ હું પાછા તમને અલગથી મોકલીશ. ઓકે, પણ આ વિડીયોની અંદરનું જે હોમવર્ક છે એ આ સ્પેલિંગ 2 times.